नमस्कार विद्यार्थी मित्रों, स्काय इंटरनेशनल मोंटेसरी ऑनलाइन शिक्षण में फरीथी आपनो हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, आज धोरण 4 विषय गणित यूनिट नंबर 3 भोपालनो प्रवास। विद्यार्थी मित्रों, आगलना वीडियो में आपने भोपालनो प्रवास विषय चर्चा करी हती के भोपाल मध्य प्रदेश राज्य की कैपिटल सीटी है। तो एक शालामांथी प्रवासनुं आयोजन करे छे, तेमां 210 जेटला बाळको भोपालना प्रवासे जाए छे, ए आगळना वीडियोमां आपणे चर्चा करी हती। तो थोड़ो आगळ फरी रिविजन करीने आगळ चर्चा करीशुं। तो शिक्षकों चर्चा करे छे केटली बसो जुए छे, तो के मोटी बस 4 जुशे, टोटल संख्या 210 बाळको प्रवासे जाए छे। तेमाथी ड्राइवर नानी बसो लावे छे कि 6 जेटली नानी बसो लावे छे, अने संपूर्णपणे ए नानी बसों में 210 सीट में बाळको समाई जाए छे। प्रवासनी शुरुआत करे छे शाळामांथी 9 वाग्या छे, अने प्रवास शुरू करी गयो छे, अने पछी धीमे धीमे आगळ जाय छे, अने एक नर्मदा नदी आवे छे। ते केटलाक लोको केटला बाळको चर्चा करे छे केटलो पुल लांबो हशे कि तेनी लंबाई केटली हशे तेनी पण चर्चा करे छे, अने पछी नर्मदा नदी पुलनी चर्चा कर्या पछी बस आगळ जाय छे, अने पछी अचानक बस ऊभी रहे छे, तेमां डीजल पुरावे छे। तो एक बस में 100 लीटर डीजल पुरावे छे ने 5500 रुपया आपे छे। तो एक डीजलना एक लीटर डीजलना केटलो भाव हशे ते विषे आपणे चर्चा करी हती कि 55 रुपया हशे। आटला सुधी आपणे संपूर्णपणे चर्चा मेळवी हती, अने ભીમબેડકા આપણે પહોંચી ગયા હતા। હવે વિદ્યાર્થી મિત્રો, આ ભીમબેડકા પહોંચી ગયા ન હતા, પણ ભીમબેડકા તરફ જઈ રહ્યા છીએ કે બસમાં ડીઝલ પુરાવ્યા બાદ ફરી મુસાફરી શરૂ થઈ। હવે બાળકોને કહેવામાં આવ્યું કે આપણે ભીમબેડકા ઊભા રહીશું, કે બસમાં ડીઝલ પુરાયા પછી સૂચના આપવામાં આવે છે હવે સીધી પિકઅપ સ્ટોપ ક્યાં થશે, ભીમબેડકા થશે। અંજન કહે છે કે ભીમબેડકા શું છે, તો રૈનાબેન બોલે છે કે આ સ્થળ 10,000 વર્ષ પહેલાં લોકો દ્વારા બનાવેલો ઘણી બધી ગુફાઓ અને ગુફાચિત્રો છે। ભીમબેડકામાં ઘણી બધી ગુફાઓ અને તેમાં જૂના વર્ષોના ચિત્રો દોરેલા છે। સુમિત કહે છે 1,000 વર્ષ પહેલાં પણ વિચારી શકતો નથી। બેન એવું કહે છે કે 10,000 વર્ષ જૂના ચિત્રો છે, પણ સુમિત કહે છે હું 1,000 વર્ષ પણ પહેલાં વિચારી શકતો નથી। ગોપી કહે છે ઓહ, 1,000 વર્ષ ઘણું બધું કહેવાય, હું 100 વર્ષ પણ વિચારી શકતી નથી। તેમાં વચ્ચે ગૌરી બોલે છે હું 100 વર્ષનું વિચારી શકું, કારણ કે મારા પપ્પાના દાદી 100 વર્ષના છે। તો ગૌરી એવું કહે છે કે હું 10,000 વર્ષ કશું વિચારતી નથી, હું 100 વર્ષ વિચારી શકું, કારણ કે મારા પપ્પાના દાદી 100 વર્ષના છે। મનજીત કહે છે એનો અર્થ એ થયો કે ગુફાઓ 100 દાદીઓની ઉંમર જેટલી જૂની હશે, કે 100 દાદીઓની 100 વર્ષ થયા હશે એટલી ગુફાઓ જૂની હશે। તો બધા આ જોઈને દરેક જણ ખડખડાટ હસવા લાગ્યા છે, હા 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 હા, હવે બાળકો ખરેખર ગુફાચિત્રો જોવા ઉત્સાહિત છે। તેઓ જ્યાં ભીમબેડકા પહોંચ્યા ત્યારે 11 વાગ્યા હતા। ભીમબેડકા પહોંચ્યા ક્યાં, કેટલા વાગ્યા હતા, 11। શાળામાંથી કેટલા વાગ્યે પ્રવાસ નીકળવાની શરૂઆત કરી હતી, 9 વાગ્યે, 10 અને 11 બે કલાકમાં ભીમબેડકા પહોંચી ગયા છે। તો અહીં વિદ્યાર્થી મિત્રો જુઓ કે ગુફાના ચિત્રો આપેલા છે કે કમાલ છે, 10,000 વર્ષ પહેલાં પણ લોકો આટલી સારી ચિત્રકાર કરી શકતા હતા, તે પણ પથ્થરોમાં। અહીં ચિત્ર આપેલું છે ગુફામાં, પથ્થરોમાં પણ કોતરને કામ કરેલું છે, એમાં 10,000 વર્ષ જૂના ચિત્રો આપેલા છે। અરે આ પથ્થરો તો 1,000 વર્ષ જૂના છે। તો હવે વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 28 હવે 29 ઉપર જો
29 पेज नंबर पर आपेलो छे के शंकर आ चित्र में मोटा कदना जंगली बळदो देखाय छे। अहीं भीमबेटका गुफा में जे चित्र आपेला छे तेमां जंगली बळदो देखाय छे। शंकर ने एक युक्ति सूझे छे, अरे मने एक युक्ति सूझे छे, हूँ आ चित्रोमांथी बळदो गणो अने तू अरना गण। बीना कहे छे, हूँ लोको गणीश, आ चित्रों में जंगली बळदो हरणों अने लोखोना चित्रों आपेला छे। तो विद्यार्थी विचारे छे कि तू बळदो गण, हूँ हरणा गणो, लोको गणो, केटला चित्रों आपेला छे। बीना कहे छे, हूँ लोको गणीश, हवे आपणे जोईए के कोनी संख्या सौथी वधु छे, जंगली बळदो, हरणो के लोको। त्रण चित्रमां त्रण वस्तु आपेली छे, जंगली बळदो, हरणो अने लोकोने। तो अहीं जंगली बळदो गणे छे 34, 35, 36, 37 में के 37 जंगली बळदो गण्या छे। केटला बळदो छे? 37 जंगली बळदो छे। अने हरणा केटला छे? 111, 113, 114 अने में 117 जंगली हरणा गण्या छे। तो हवे लोको केटला हशे? हवे आगळ जोईशुं तो के जंगली बळदो करता हरणा केटला वधारे छे। दाखलो छे, जंगली बळदो करता हरणो केटला वधारे छे? तो जंगली बळदो केटला छे? 37। हरणा केटला छे? 117। तो 117માંથી 37 બાદ કરશું, જે જવાબ આવશે એ હરણા વધારે હશે। તો દાખલો ગણીશું। તો વિદ્યાર્થી મિત્રો, અહીં કે જંગલી બળદો કરતાં હરણા કેટલા વધારે છે, તો અહીં બાદબાકી કરવાની છે। તો કે કેટલા વધારે? બરાબર 117 હરણાના ચિત્રો છે માઇનસ 37 જંગલી બળદોના ચિત્રો છે। તો 117માંથી માઇનસ 37 બાદ કરશો તો 80, 7માંથી 7 0, 1માંથી 3 જશે નહીં, બાજુમાંથી 10 લેશે, બાજુમાંથી એક સંખ્યા લેશું તો 0 વધશે, આ એક સંખ્યા લીધી 11માંથી 3 બાદ કરશો તો 8। તો 80 હરણાના ચિત્રો વધારે છે, બળદો કરતાં હરણાના ચિત્રો કેટલા વધારે છે? 80 ચિત્રો વધારે છે। ઓકે, હવે આગળ, પરંતુ બીના સૌથી વધુ ખુશ છે કારણ કે બળદો અને હરણોની કુલ સંખ્યા કરતાં લોકોની સંખ્યા વધારે હતી, તેની સંખ્યા 200 કરતાં ઓછી છે। કે બીના વધારે ખુશ છે કારણ કે જંગલી બળદો અને હરણોની સંખ્યા કરતાં લોકોની સંખ્યા વધારે હતી, કેટલી હતી? 200 કરતાં ઓછી, સમજો, 200 કરતાં ઓછી લોકોની સંખ્યા હતી કે માણસોના ચિત્રોની સંખ્યા હતી। હવે બીનાએ કેટલા લોકોની ગણતરી કરી હશે? પ્રશ્ન પૂછ્યો છે આપણને કે બીનાએ કેટલા લોકોની ગણતરી કરેલ છે, 214, 154, 134 કે 177, 200 કરતાં ઓછી સંખ્યા, તો આમાં કઈ આવશે? 214 તો 200 ઉપર થઈ જશે, 154 એટલે 150 ઉપર થઈ જશે, 134 એટલે 150થી નીચે થઈ જશે, 200 કરતાં ઓછી તો 177, તો 200 કરતાં ઓછી એટલે જવાબ આવશે 177। તો કેટલે લોકોની ગણતરી કરીએ? તો બરાબર 177 આપણે ચોપડીમાં લખવાનું રહેશે। આગળ જોશું કે ભૂમિયાએ તેમને કહ્યું કે ત્યાં કુલ 600 કરતાં વધારે ગુફા ચિત્રો છે। ભૂમિયા એટલે ગાઈડ, જે આપણે પ્રવાસે જઈએ છીએ કે ઐતિહાસિક સ્થળો હોય છે ત્યાં ગાઈડ લોકો હોય છે, એ આપણને ગાઈડ કરતા હોય છે, આપણને સમજૂતી આપતા હોય છે કે અમે આટલા વર્ષો જૂની છે, અહીં આ રાજાએ બનાવી હતી, આ કારણથી બનાવી હતી વગેરે। તો ત્યાં ભૂમિયાએ ગાઈડ કીધું કે ત્યાં કુલ 600 કરતાં વધારે ગુફા ચિત્રો છે, હવે ભીમબેડકાથી નીકળવાનો સમય થઈ ગયો છે। હવે 600 કરતાં વધારે ગુફા ચિત્રો છે, જો તમે જોવા રહેશો તો 2 દિવસ અહીં જશે, તો આગળ આપણે ભોપાલ જવાનું છે। ઓકે, તો અહીં ભીમબેડકાથી નીકળવાનો સમય થઈ ગયો છે। હવે જો તેઓ ત્યાં 1 કલાક વિતાવ્યો, અત્યારે કેટલા વાગ્યા હશે? તેઓ 1 કલાક વિતાવ્યો તો અત્યારે કેટલા વાગ્યા હશે? ભીમબેડકા કેટલા વાગ્યે પહોંચ્યા? 11 વાગ્યે,
प्लस एक कलाक बीतो बराबर 12 कलाक एटले 12 वाग्या हशे। भीमबेटका थी निकले त्यारे 12 वाग्या हशे। तो हवे तेओ भोपाल तरफ जवा रवाना थया। तेओ त्यां एक कलाक थी ओछा समय में पहोंचशे। एक कलाक थी ओछा समय में एटले खाली जगह वाग्ये पहोंचशे। एक कलाक थी ओछा एटले पौणा एक वागशे के 12:30 वागशे अथवा एक पण वागी सके। अहीं में लखशो एक कलाके भोपाल पहोंचशे। ओके, हवे पेज नंबर 30 ऊपर जोईशुं। एक वाग्ये भोपाल पहोंची गया। हवे लोको बाळकोने भूख लागी हशे, भोजननो समय थई गयो छे। शुं कहे छे? भोजननो समय। बाळको भूख्या थया हता एटले बधाए पोताना नास्ताना डब्बो खोल्यो। बसमां बिस्किट नारंगी केळा बधाने वेचવામાં આવ્યા। ભૂખ લાગી છે બાળકોને, બાળકો ઘેરથી નાસ્તાના ડબ્બા પણ લાવ્યા હતા બસ તરફથી કે સ્કૂલના શાળા તરફથી। બસમાં બિસ્કિટ નાસ્તામાં નારંગી કેળા પણ આપે છે। દરેક બાળકને એક એક નારંગી, એક બાળકને એક નારંગી, એક બાળકને એક કેળો ને એક બાળકને 5 બિસ્કિટ આપવામાં આવ્યા। એ ગણતરી કરીને લાવ્યા હતા। બધા બાળકોએ એક એક નારંગી લઈ લીધી, બિસ્કિટ લીધા, પરંતુ 38 બાળકો કેળા ન લીધા। તો 38 બાળકોએ કેળા લીધા નથી। તો હવે જોશો તો કુલ કેટલા નારંગી બિસ્કિટ અને કેળાની વેચણી થઈ હશે? તો કેટલા નારંગી બિસ્કિટ અને કેળાની વેચણી થઈ હશે આપણે ગણતરી કરવાની છે, આપણે યાદ રાખવાનું છે। ટોટલ સંખ્યા બાળકોની કેટલી છે? 210 બાળકો પરવાસી જાય છે। ઓકે, તો નારંગી 210 હશે, બિસ્કિટ એક બાળકને 5 બિસ્કિટ આપે છે એ પણ આપણે ગણતરી કરીશું। કેળાની વેચણી થઈ, એક બાળકને એક કેળો આપે છે પરંતુ 38 બાળકો કેળા લીધા નથી, તો એ આપણે દાખલો ગણીશું। મિત્રો મિત્રો, તો કે કુલ કેટલા નારંગી બિસ્કિટ અને કેળાની વેચણી થઈ હતી? તો આપણને ખબર છે કે બસમાં કેટલા બાળકો ગયા છે, કુલ બાળકો 210 બાળકો ગયા છે। એક એક નારંગી આપવામાં આવે છે, એક બાળકને 5 બિસ્કિટ આપવામાં આવે છે અને એક એક બાળકને એક કેળો આપવામાં આવે છે, પરંતુ 38 બાળકો કેળા ન લીધા, જેને ભાવતા ન હોય તો ન લે। ઓકે, તો આપણે કેટલા નારંગી બિસ્કિટ અને કેળાની વેચણી થઈ હશે તે આપણે ગણતરી કરવાની છે। તો પહેલાં આપણે નારંગી વિશે સમજીશું કે નારંગી કેટલે? કુલ બાળકોની સંખ્યા ગુણ્યા દરેક બાળકોને આપેલ નારંગીની સંખ્યા। કુલ બાળકોની સંખ્યા કેટલી છે આપણને ખબર છે, 210 છે, 210। તો એક બાળકને કેટલી નારંગી આપે છે? દરેક બાળકને આપેલી નારંગીની સંખ્યા, એક બાળકને એક નારંગી આપે છે, તો 210 ગુણ્યા 1 બરાબર 210। તો 210 નારંગી બાળકોને આપે છે, નારંગી ફક્ત એક બાળકને એક આપે છે, તો 210 વિદ્યાર્થીઓ છે અને 210 નારંગી વેચાય છે। હવે આપણે કે આપેલ બિસ્કિટની સંખ્યા, તો એક બાળકને 5 બિસ્કિટ આપવામાં આવી છે। તો હવે કરશું કુલ બાળકોની સંખ્યા ગુણ્યા બાળકને આપેલ બિસ્કિટની સંખ્યા। તો પરવાસમાં કુલ 210 બાળકો જાય છે, એક બાળકને આપેલ બિસ્કિટની સંખ્યા, એક બાળકને 5 બિસ્કિટ આપે છે, તો 21 ગુણ્યા 5, તો 105 0 પાછળથી મૂકી દેવાનું, અથવા 210 ગુણ્યા 5 કરશો તો 1050 બિસ્કિટ બાળકોને આપે છે। હવે આ બાકી રહ્યા છે આપેલ કેળાની સંખ્યા, કેળાને કેટલા કેળા વેચાઈ ગયા છે, કેટલા બાળકોને કેળા આપ્યા છે એ જોઈએ। તો કુલ બાળકોની સંખ્યા 210 છે, કેળા ન લીધેલ સંખ્યા તો 38 બાળકે કેળા લીધા નથી, તો 210 માઇનસ 38 ટોટલ સંખ્યા 210 છે, તેમાંથી 38 બાળકે કેળા લીધા નથી, તો બરાબર 210 માઇનસ 38, 210માંથી 38 બાદ કરશો તો 172 બાળકોએ કેળા લીધા હતા અને 38 બાળકોએ કેળા લીધા નથી। મિત્રો અમે પેજ નંબર 30 ઉપર જ છે, તો કે
कुल केटला नारंगी बिस्किट केलाने वेचनी थई ए आपणे दाखलो समझी लीधा। मनजीत अने भानुए झड़पथी पोतानुं खावानुं पूरुं कर्युं अने समय पसार करवाने एकबीजाने उखाणा पूछवा लाग्या। बंने विद्यार्थीओ जमवानुं पूरुं थयुं एटले एकबीजाने उखाणा पूछवा लाग्या। मनजीत कहे छे, 100 અને 150 ની બરોબર વચ્ચે આવતી સંખ્યા મને કહો। ભાનુ કહે છે, 120। મનજીત કે, ના। 130, ના। હા, તે 125 છે। 100 અને 150 વચ્ચેની સંખ્યા કઈ હશે? 125 સંખ્યા છે। બીજા બાળકો પણ હવે ઉખાણા પૂછવાનું શરૂ કરે છે। બીજા બાળકો પણ તેમાં જોડાયા અને બધા ઉખાણા પૂછવા લાગ્યા। આ ઉખાણા પૂછેલા છે એ આપણને હવે દાખલા ગણશો તો પણ આવડશે, દાખલા ગણતા ગણવાનું રહેશે। પહેલો ઉખાણો છે, મેં મારા 4 મિત્રોને 4 ચોકલેટ આપી, મારી પાસે 3 ચોકલેટ વધી તો મારી પાસે કુલ કેટલી ચોકલેટ હતી? આ એક ઉખાણો છે, મેં મારા મિત્રોને 4 ચોકલેટ આપી છે, મેં મારા 4 મિત્રોને, 4 મિત્રો છે તો કે 4 મિત્રો 4 ચોકલેટ આપી છે, ગુણ્યા 4 ચોકલેટ ગણશો, 4 ચોકલેટ, 4 મિત્રો છે, એક મિત્રને 4 ચોકલેટ આપે છે તો મારી પાસે 3 ચોકલેટ વધી તો મારી પાસે કુલ કેટલી ચોકલેટ હતી? તો ગુણાકાર કરશો, 4 × 4 = 16, તો કેટલી ચોકલેટ વેચવાની? 16 ચોકલેટ વેચવાની। કેટલી વધી? કે 3 ચોકલેટ વધી છે તો 16 + 3 કેટલી થશે? 3 ચોકલેટ વધી છે તો 19। કેટલી ચોકલેટો હશે? તો કુલ ચોકલેટ 19 ચોકલેટ હતી। કેટલી? 19 ચોકલેટ હતી। તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા તમારે ગણિત વિષયની નોટબુકમાં લખવાના રહેશે, ઓકે। હવે આગળ બીજો દવખાણો પૂછીએ, જે ગણતરી કરવાની છે આપણે ચોપડામાં કરીશું। 3, 5 અને 7 ની મદદથી તમે કઈ સંખ્યા બનાવી શકો? 357, 537 આ ઉપરાંત બીજી કઈ સંખ્યા બનાવી શકો છો? આ પણ આપણે પુસ્તકમાં ગણતરી કરશો। તો હવે જોશો કે 3 સંખ્યા ભેગી કરો, 3, 5, 7 તો 357 બને। હવે 5 સંખ્યા લો, 5, 7, 3 કઈ, 357, 5, 3, 7 બીજી લખશો આપણે 5, 7। વિદ્યાર્થી મિત્રો, ફરી જોઈશું કે 3, 5 અને 7 ની મદદથી તમે કઈ સંખ્યા બનાવી શકો છો? 357, 537 આ ઉપરાંત કઈ સંખ્યા બની શકે? તો એ આપણે ચોપડામાં ગણતરી કરીશું। આ 3 સંખ્યાનો ઉપયોગ કરી આપણી મદદથી કેટલી સંખ્યા બનાવી શકો છો? 357, 337 બનેલી છે તો અહીં આપણને પહેલાં 5 લેશો, 5, 7, 3 573 બનશે, પછી 7 ને આગળ કરશો, 7, 3, 5, 735 થશે, અને ફરી લખશો 7, 5 અને 3 ને 5 લખશો, 753, 573, 735, 753। હવે કઈ સંખ્યા આગળ કરવાની છે? 3, 3 તો 7 ને આગળ કરશો, 7, 5 375 બની શકે। આનાથી વધારે પણ બનવી તો બની શકે છે, ઓકે। તો હવે આગળ ગ, એવી સંખ્યા જેમાં 8 વધારતા તે બમણી થઈ જાય તે સંખ્યા કઈ છે? એવી સંખ્યા કે 8 સંખ્યા, એક સંખ્યા આપેલી છે, બીજી સંખ્યા એવી સંખ્યા લખવાની તે બમણી થઈ શકે છે। એક સંખ્યા આપેલી છે, એવી સંખ્યા જેમાં 8 વધારતા તે બમણી થઈ જાય
तो आठ में वधारो करवाथी ते संख्या बमणी थी जाए छे। तो कई संख्या हशे आपणे गणशुं, एवी संख्या जेमां आठ वधारता ते बमणी थी जाए छे ते संख्या लखो। तो आठ संख्या आपेली छे, आठ में वधारता बमणी थी जाए, आठ वधारता बमणी थी जाए, आमां ए संख्या उमेरो तो एक बमणी थी जाए, प्लस आठ बमणी थी जाए एटले थशे सोळ। आ संख्या आशे आठ प्लस आठ बराबर सोळ। ओके, घमा के एवी संख्या कई कि जेनो बे त्रण अने पांच वडे भागाकार थई सके अने ते पच्चीस अने पचास नी वच्चे होय। एवी संख्या कई कि जेनो बे त्रण अने पांच वडे भागाकार थई सके ते पच्चीस अने पचास नी वच्चे आवती होय। तो आ त्रण संख्या आपेली छे, त्रण संख्या आपणे गुणाकार करशुं तो कि बे गुण्या त्रण गुण्या पांच। कई संख्या के त्रण दू छ, छ पचा तीस, तो कई संख्या हशे तीस संख्या हशे। पच्चीस अने पचास नी वच्चे तो तीस ए पच्चीस ने पचास नी वच्चे संख्या आवे छे। ओके, हवे आगळ दाखलो गणीशुं। च के एक नानी कीड़ी एक मिनिट में त्रण सेमी चढ़े छे अने बे सेमी पाची लपसे छे, तेने बे सेमी चढ़वामां केटलो समय लागशे जोई लेजो। तो हवे दाखला चोपड़ामां गणीशुं आपणे, जो अहीं आपेलुं छे तो के एक नानी कीड़ी एक मिनिट में त्रण सेंटीमीटर चढ़े छे, बे सेंटीमीटर पाची नीचे आवे छे, तो बे माइनस सॉरी त्रण माइनस एक कर त्रण माइनस बे करशो तो एक सेंटीमीटर वधशे, तेने बे सेमी चढ़वा माटे केटलो समय लागशे। तो अहीं आकृति दोरी लीधी छे, तो के एक बे त्रण सेंटीमीटर आपेला छे, कीड़ी चढ़े छे, एक मिनिट में त्रण सेंटीमीटर पहुँची गई छे, तरत ज लपसी जाए छे, केटले एक एक ने बे सेंटीमीटर, त्रण सेंटीमीटर चढ़े छे लपसी जाए छे, तो केटलो सेंटीमीटर बाकी रहे, आ एक सेंटीमीटर बाकी रहे छे। तो अहीं लखशो कीड़ीए एक मिनिट में कापेलू अंतर केटलू कापे छे, त्रण सेंटीमीटर माइनस केटली लपसे छे बे सेंटीमीटर, त्रण सेंटीमीटर माथी बे सेंटीमीटर बात करो तो एक सेंटीमीटर वधे छे। तो एक सेंटीमीटर चढ़वामां केटलो समय लागे छे, एक मिनिट, અહીં શું કીધું છે બે સેન્ટીમીટર ચડવામાં કેટલો સમય લાગશે, તો બે સેન્ટીમીટર ચડવામાં બે મિનિટ લાગશે। ઓકે, ફરી સમજી લઈએ, કીડી એક મિનિટમાં કાપેલું અંતર બરાબર ત્રણ સેન્ટીમીટર માઇનસ બે સેન્ટીમીટર બરાબર એક સેન્ટીમીટર, તો એક મિનિટમાં એક સેન્ટીમીટર ચડે છે તો બે મિનિટમાં બે સેન્ટીમીટર ચડશે। હવે વિદ્યાર્થી મિત્રો, દાખલા ગણી કે પછી પેજ તમારે 31 ઉપર જ આપણે કઈ હોડી લઈએ, અહીં ઉખાણા પૂછવાનું બંધ કરે છે અને પછી તળાવ દેખાય છે, તળાવમાં બધા ઉખાણા પૂછવામાં એટલા મશગુલ હતા, તેઓ એક સરોવર પાસે આવી ગયા, તેની ખબર ન પડી અને એક બહુ મોટું સરોવર હતું જેની વચ્ચે એક નાનકડો ટાપુ હતો। સરોવર એ સમયે ખૂબ સુંદર લાગતું, તેમાં ઘણા બધા બતક ખૂબ જોરથી અવાજ કરતા હતા, કેટલાક બતકો બતકને પોપકોર્ન કે ધાણી ખવડાવતા ખવડાવી હતી કે। હવે આવા રોમાંચક ભાગ લે તો હવે નૌકા વિહાર સમય તેમણે કઈ હોડીમાં જવું તે નક્કી કરવાનું હતું, જે કાર્ય બહુ સહેલું ન હતું। તળાવ છે, તળાવની કેટલીક હોડીઓ છે, નૌકા વિહાર કરવા બાળકો ઈચ્છા ધરાવે છે। તો હવે આગળ શું, અહીં જુદા જુદા પ્રકારની હોડીઓ છે, દરેક ટિકિટનો ભાવ અને ફરવાનો સમય અલગ અલગ છે, અહીં કે ડબલ ડેકર, પેનલ બોર્ડ, મોટર બોર્ડ, હલસલાવાળી સડે ટિકિટ 30, 15, 25, 15 રૂપિયા આપેલા છે, તો એ ભાવ આપેલો છે અને કેટલાક બાળકો બે છે એના વિશે આપણે આગલા વિડીયોમાં ચર્ચા કરીશું। આ ભાવ આપેલો છે અને બાળકો કેટલા મિનિટમાં ફરે છે દાખલા આવતા વિડીયોમાં દેખીશું। આજે એટલા સુધી, થેન્ક યુ, આભાર।